ઓકે, સો નેક્સ્ટ આપણે ઇન્ટેસ્ટિનલ ફેઝ, ગેસ્ટ્રિક ફેઝ આપણે ફિનિશ કર્યો અને હવે ઇન્ટેસ્ટિનલ ફેઝ સ્ટાર્ટ કરીએ છીએ. યસ, સો ઇન્ટેસ્ટિનલ ફેઝ ઇઝ ધ સિક્રેશન ઓફ અ ગેસ્ટ્રિક જ્યુસ વેન ધ કાઇમ એન્ટર્સ ધ ઇન્ટેસ્ટાઇન. સી કાઇમ એટલે જે બોલસ બન્યા પછી જે આખો જે બોલસ બન્યા પછી જે ફૂડ સ્ટમકની અંદર આવે અને એની અંદર ગેસ્ટ્રિક જ્યુસ ને બધું ડિઝોલ્વ થઈ જાય, એ સ્ટમક જે આખું પ્રિપેર કરે ફૂડ સાથેનું, એને કાઇમ કહેવાય. ઓકે, ચાલો આપણે ડેફિનેશન બી જોઈ લઈએ. યસ, સો જો ડેફિનેશન શું છે, ધ પલ્પી એસિડિક ફ્લુઇડ વિચ પાસિસ ફ્રોમ કન્ટેન્ટ છે ફૂડ સાથેનું, ફૂડ વિથ ગેસ્ટ્રિક જ્યુસ, એને પર્ટિક્યુલરલી એ કન્ટેન્ટને કહેવાશે કાઇમ. ઓકે, સો યસ, intestinal phase is the secretion of a gastric juice when the chyme enters the intestine. When the chyme enters the intestine, initially gastric secretion increase, but later it stop. Intestinal phase of gastric secretion is regulated by the nervous and hormonal control. ઇન્ટેસ્ટાઇનની અંદર પણ એ જ સેમ રીતનું થતું હોય છે, બરાબર. પણ આમાં પર્ટિક્યુલર ફૂડ પાર્ટિકલ નહીં આવે, અહીંયા કાઇમ આવશે. ઇન્ટેસ્ટાઇનની અંદર કાઇમ એન્ટર થાય એ પછી ગેસ્ટ્રિક સિક્રેશન થતું હોય છે, પછી પાછળથી સ્ટોપ થઈ જાય. ઇનિશિયલ ફેઝ ઓફ ધ ગેસ્ટ્રિક સિક્રેશન ઇઝ રેગ્યુલેટેડ બાય નર્વસ એન્ડ હોર્મોનલ કંટ્રોલ. So the initial stage of intestinal phase, chyme enters the intestine, stimulate the duodenal mucosa. Duodenal કેમ કીધું? કારણ કે small intestine of first part that is it is called the duodenum. So chyme that enters the intestine stimulate the duodenal mucosa to release gastrin, which is transported to stomach by blood. There is an increased gastric secretion. શું કહે છે ફરી વખત શાંતિથી? કે જે કાઇમ એન્ટર થયું છે ઇન્ટેસ્ટાઇનની અંદર, એ સ્ટિમ્યુલેટ કરે છે ડિયોડિનલ મ્યુકોઝાને. શું રિલીઝ કરવા માટે? ગેસ્ટ્રીન, કે જે વિચ ઇઝ ટ્રાન્સપોર્ટેડ ટુ સ્ટમક બાય ધ બ્લડ. દેર ઇઝ અ ઇન્ક્રીઝ ગેસ્ટ્રિક સિક્રેશન. હવે આમાં એવું કન્ફ્યુઝ ના થતા કે ગેસ્ટ્રીન સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં રિલીઝ થાય છે અને પછી પાછું એ સ્ટમકમાં કેમ જાય બ્લડ થ્રુ? તો એક મિનિટ, આપણે અગેન જો ફિગર દોરીને ટ્રાય કરીએ. બરાબર, આ જે મેં અહીંયા પાર્ટ દોર્યો આટલું, અહીંયાથી આ સ્મોલ ઇન્ટેસ્ટાઇન સ્ટાર્ટ થાય છે, ડિયોડિનમ છે, બરાબર આટલો. તો જ્યારે યસ કાઇમનો પાર્ટ પર્ટિક્યુલર અહીંયા આગળ આવશે, એટલે આ કાઇમ એટલે શું કીધું? ફૂડ વિથ ગેસ્ટ્રિક કન્ટેન્ટ, ગેસ્ટ્રિક જ્યુસ, બરાબર. ફૂડ તો છે, જોડે જોડે ગેસ્ટ્રિક જ્યુસ પણ એની જોડે મિક્સ છે. તો યસ, અહીંયા જ્યારે કાઇમ ડિયોડિનમની અંદર આવશે ત્યારે ડિયોડિનમના પાર્ટમાંથી, એની વોલમાંથી શું સિક્રેટ થશે? તો ગેસ્ટ્રીન સિક્રેટ થશે. હવે આટલા પાર્ટની અંદરથી આ નાની બ્લડ સપ્લાય છે, બ્લડ વેસલ્સ, કે જે આવી રીતે કનેક્ટેડ છે સ્ટમક જોડે, બરાબર. એટલે નોટ ઇન ધ સેમ વે, હા, સમજવા માટે છે, એટલે પછી એક્ઝામમાં સેમ આવું દોરીને ના આવતા. બટ બ્લડ સપ્લાય દ્વારા જે અહીંયા આગળ ગેસ્ટ્રીન રિલીઝ કરે, ચલો આપણે બ્લુ કલરમાં ગેસ્ટ્રીન રિલીઝ કરીએ, બરાબર. તો આ ગેસ્ટ્રીન રિલીઝ થયો. યસ, હવે આ ગેસ્ટ્રીન બ્લડ સપ્લાય દ્વારા આવશે સ્ટમકની અંદર, બરાબર. એટલે આ બેઝિક મિકેનિઝમ છે કે સ્ટમક તો પોતે ગેસ્ટ્રીન રિલીઝ કરે જ છે, એની જોડે જોડે ડિયોડિનમ પણ રિલીઝ કરે છે, અને ડિયોડિનમે રિલીઝ કરેલું ગેસ્ટ્રીને ક્યાં મોકલે છે? સ્ટમકની અંદર મોકલે છે. સેફ જો અહીંયા ફરી વખત વાંચો. હવે કાઇમ એન્ટર્સ ધ ઇન્ટેસ્ટાઇન સ્ટિમ્યુલેટ ધ ડિયોડિનલ મ્યુકોઝા ટુ રિલીઝ ધ ગેસ્ટ્રીન, કે જે
ટ્રાન્સપોર્ટ થશે સ્ટમકમાં કોના દ્વારા? બ્લડ દ્વારા. દેર ઇઝ અ ઇન્ક્રીઝ ગેસ્ટ્રિક સિક્રેશન. હવે એક બેઝિક ક્વેશ્ચન થવો જોઈએ કે કેમ આવું થાય. તો તમે જ્યારે ખાવા બેસો ત્યારે એવું નથી કે એક જ મિનિટની અંદર ખાઈ લો છો, બરાબર. જ્યારે આપણે જમવા બેસીએ છીએ ત્યારે એક પર્ટિક્યુલર અમાઉન્ટ ઓફ ફૂડ જમવાનું થતું હોય છે. સો જે સ્ટાર્ટિંગમાં ફૂડ આવ્યું એનો તો એટલે પહેલો કોળિયો જે લીધો એ કોળિયો લેતાની સાથે તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ તો સ્ટાર્ટ થઈ જશે. એટલે જે એનો શરૂઆતના ફૂડનો જે કાઈમ હશે એ બનીને ક્યાં જશે? ડિયોડિનમની અંદર. ડિયોડિનમની અંદર ખબર પડશે કે ભાઈ હજી હવે ફૂડ આવે જ છે કન્ટિન્યુઅસ. તો એટલે ઉપરના ફૂડને પચાવવા માટે અહીંયા આગળ પ્રોપર અમાઉન્ટ ઓફ પ્રોપર અમાઉન્ટ ઓફ ગેસ્ટ્રિક જ્યુસ મળી રહે આપણને. એટલા માટે વેઇટ યસ ઓકે ચાલશે. સો પ્રોપર અમાઉન્ટ ઓફ ફૂડને ડાયજેસ્ટ કરવા માટેનો ગેસ્ટ્રીન મળી રહે એટલે સ્ટમક તો પોતે ગેસ્ટ્રીન બનાવે જ છે પણ જોડે જોડે ડિયોડિનમ પણ પોતાનાથી બનતી હેલ્પ કરે છે. ઓકે યસ ઓપ્સ ઓકે. આ ઇનિશિયલ સ્ટેજ ઓફ ઇન્ટેસ્ટિનલ ફેઝની વાત છે. નેક્સ્ટ શું આવશે? સો લેટર સ્ટેજ ઓફ ઇન્ટેસ્ટિનલ ફેઝ. આફ્ટર ધ ઇનિશિયલ ઇન્ક્રીઝ દેર ઇઝ અ ડિક્રીઝ ઓર કમ્પ્લીટ સ્ટોપેજ ઓફ ગેસ્ટ્રીન સિક્રેશન. શરૂઆતમાં રિલીઝ થઈ જાય છે, પછી કાં તો ઓછું થશે અથવા તો કમ્પ્લીટલી સ્ટોપ થઈ જશે ગેસ્ટ્રીનને અને બીજું ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ હોર્મોન્સ. તો હવે એ ફેક્ટર્સ ડિટેલમાં જોઈએ સ્ટોપ થવા માટેના છો. સો ધ એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ. એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ ઇન્હિબિટ્સ ધ ગેસ્ટ્રિક સિક્રેશન એન્ડ મોટિલિટી. અગેન એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ ઇન્હિબિટ ધ ગેસ્ટ્રિક સિક્રેશન એટલે ગેસ્ટ્રિક ગ્લેન્ડમાંથી જે સિક્રેટ કરતું હતું એ બધાને ઇન્હિબિટ કરશે, પ્લસમાં મોટિલિટી પણ ઇન્હિબિટ કરશે. ઇટ ઇઝ ડ્યુ ટુ ધ ડિસ્ટેન્શન ઓફ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા બાય ધ કાઇમ or chemical or osmotic irritation of intestinal mucosa by the chemical substance in the chyme. ફરી વખત જો એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ ઇન્હિબિટ કરે છે ગેસ્ટ્રિક સિક્રેશનને એટલે કે ગેસ્ટ્રિક જ્યુસ નથી બનવા દેતું અને મોટિલિટીને પણ સ્ટોપ કરે છે એટલે મૂવમેન્ટ પણ નથી થવા દેતું. કેમ? તો ઇટ ઇઝ ડ્યુ ટુ ધ ડિસ્ટેન્શન ઓફ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા. કાયમ એટલું બધું વધારે પ્રમાણમાં ત્યાં આગળ આવી ગયું છે. પેલું આપણે આગળ ફિગર ખોટી ભૂસી નાખી. ઓકે વેઇટ. આ જે પાર્ટ દોર્યો છે ત્યાંથી ડિયોડિનમ સ્ટાર્ટ થાય છે. ઓકે સો યસ અહીંયા આગળ કાયમ વધારે પ્રમાણમાં જ્યારે ભેગું થઈ જાય છે ત્યારે આ જે વોલ છે ડિયોડિનમની એ એક્સપાન્ડ થશે અને એક્સપાન્ડ થશે એ વોલ પછી શું થશે ત્યાં આગળ યસ ઇટ ઇઝ બિકોઝ ડ્યુ ટુ ધ ડિસ્ટેન્શન ઓફ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા. અંદરનું મ્યુકોઝા ડિસ્ટેન્ડ થશે બાય ધ કાઇમ. એ કાઇમના લીધે અથવા તો કેમિકલ અથવા તો ઓસ્મોટિક ઇરિટેશન ઓફ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા બાય ધ કેમિકલ સબસ્ટન્સ ઇન ધ કાઇમ. એટલે કે એ જે આ યલો કાઇમ દોર્યું ને આપણે 3 ઓપ્શન છે કે જેના લીધે આ ઇન્ટેસ્ટિનલ વોલ જે આપણી છે એ ડિસ્ટેન્ડ થઈ શકે. તો કયા કયા કારણ કીધા કે કાં તો કાયમ વધારે પ્રમાણમાં છે તો એનું શું થશે? મિકેનિકલ ડિસ્ટેન્શન થશે. અહીંયા વધારે અમાઉન્ટ ઓફ કાયમ ભેગું થઈ ગયું હોય તો ઓબ્વિયસ વસ્તુ છે કે એની વોલને ડિસ્ટેન્ડ કરવાનું છે. ચાલો મિકેનિકલ પ્રમાણે નથી એટલું બધું બરાબર, પણ કેમિકલ રિએક્શન થઈ શકે અથવા તો ઓસ્મોટિક ઇરિટેશન થઈ શકે. તો એના લીધે પણ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા એ ડિસ્ટેન્ડ થઈ શકે ને એ શું રિલીઝ કરે? એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ એના લીધે થઈ શકે છે. સો અગેન પહેલેથી વાંચીએ છીએ એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ ઇન્હિબિટ ધ ગેસ્ટ્રિક સિક્રેશન એન્ડ મોટિલિટી. આ કેમ થાય છે? ઇટ ઇઝ ડ્યુ ટુ ધ ડિસ્ટેન્શન ઓફ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા બાય chyme or chemical or osmotic irritation of intestinal mucosa by the chemical substance in the chyme. કાયમની અંદર રહેલા કેમિકલ સબસ્ટન્સના લીધે પણ ઇરિટેશન અથવા તો કેમિકલ રિએક્શન થઈ શકે. ઇટ ઇઝ મીડિયેટેડ બાય ધ મિસેન્ટ્રિક નર્વ. એમાં પણ પર્ટિક્યુલરલી આર્બચ
નવ એટલે કે મિસેન્ટ્રિક નવ પ્લેક્સિસ અને વેગસ, બરાબર. મિસેન્ટ્રિક નવ પ્લેક્સિસ અને વેગસ નવના લીધે આ સ્ટિમ્યુલસ થાય છે. એટલે આ એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ એ ગેસ્ટ્રિક સિક્રેશનને રોકવાવાળો રિફ્લેક્સ છે. નેક્સ્ટ ઇઝ ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ હોર્મોન. એ કઈ રીતે આવે છે? તો પ્રેઝન્સ ઓફ અ કાઇમ ઇન ધ ઇન્ટેસ્ટાઇન સ્ટિમ્યુલેટ ધ સિક્રેશન ઓફ મેની GI hormones from the intestinal mucosa and other structures. All these hormones inhibit the gastric secretion. Some of these hormones inhibit the gastric motility also. Again, ફરી વખત જેમ આની આગળની જે આપણે વાત કર્યું ને રિફ્લેક્સ, એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ, સેમ વે હોર્મોન્સ પણ એ જ રીતે વર્ક કરશે. તો પ્રેઝન્સ ઓફ અ કાઇમ ઇન ધ ઇન્ટેસ્ટાઇન એ સ્ટિમ્યુલેટ કરે છે સિક્રેશન ઓફ બીજા મેની અધર GI હોર્મોન ફ્રોમ ધ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા એન્ડ અધર સ્ટ્રક્ચર્સ. એટલે ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝાની અંદરથી તો એ વસ્તુ સિક્રેટ થાય છે પ્લસ બીજા સ્ટ્રક્ચર્સની અંદરથી પણ GI હોર્મોન રિલીઝ થાય છે. ઓલ ધીઝ હોર્મોન ઇન્હિબિટ ધ ગેસ્ટ્રિક સિક્રેશન. ગેસ્ટ્રિક ગ્લેન્ડ્સની અંદરથી ગેસ્ટ્રિક જ્યુસનું સિક્રેશન નહીં થવા દે. સમ ઓફ ધીઝ હોર્મોન ઇન્હિબિટ ધ ગેસ્ટ્રિક મોટેલિટી ઓલ્સો. એની એ જ વસ્તુ અહીંયા આવી હતી કે એ ગેસ્ટ્રિક સિક્રેશન તો સ્ટોપ કરાવડાવે છે, જોડે જોડે મોટિલિટી પણ બંધ કરાવડાવે છે. તો સેમ વસ્તુ અહીંયા પણ છે. તો હવે કયા હોર્મોન્સની વાત છે? GI હોર્મોન વિચ ઇન્હિબિટ ધ ગેસ્ટ્રિક સિક્રેશન આર સિક્રેટિન, કોલેસિસ્ટોકાઇનિન, ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ, વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ અને પેપ્ટાઇડ YY. આ બધાના નામ યાદ રાખવા પડશે. So first is a secretin, secreted by the presence of acid chyme in intestine. Acid chyme કઈ રીતે થયું? કારણ કે કાઇમ એટલે શું? ફૂડ પ્લસ ગેસ્ટ્રિક જ્યુસ. ગેસ્ટ્રિક જ્યુસની અંદર શું હોય છે? HCl કેવો હોય છે? એસિડિક હોય છે, બરાબર. તો સિક્રેટિન કઈ રીતે રિલીઝ થશે? તો ઇન્ટેસ્ટાઇન ઉપર જ્યારે ઇન્ટેસ્ટાઇનની અંદર જ્યારે એસિડિક કાઇમ આવશે તો એ શું રિલીઝ કરવામાં હેલ્પ કરશે? દેટ ઇઝ સિક્રેટિન. So the secretin secreted by the presence of acid chyme in the intestine. Next is a cholecystokinin. So secreted by the presence of a chyme containing fat and amino acid in the intestine. કોલેસિસ્ટોકાઇનિન કઈ રીતે રિલીઝ થશે? તો ફૂડની અંદર, એક કાઇમની અંદર ફૂડ પાર્ટિકલ પણ રહેલા છે, તો પણ ફૂડ પાર્ટિકલમાં સ્પેસિફિક કયા? તો ફેટ અને એમિનો એસિડ, એટલે કે ફેટ અને પ્રોટીન જે રહેલા હશે એ કોલેસિસ્ટોકાઇનિન રિલીઝ કરવામાં હેલ્પ કરશે. નેક્સ્ટ ઇઝ અ ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ, જેને કહેવાય છે GIP. Secreted by the presence of a chyme containing glucose and fat in the intestine. બરાબર. ગ્લુકોઝ એટલે કાઇમની અંદર રહેલા, ખાદ્ય પદાર્થની અંદર રહેલા. એક વસ્તુ કાઇમનો મગજમાં એક વસ્તુ ક્લિયર કરી દો કે કાઇમ જ્યારે વર્ડ આવે એટલે તમારે સમજવાનું કે ફૂડ પ્લસ ગેસ્ટ્રિક જ્યુસ છે, એટલે એની અંદર એસિડ પણ હશે અને ફૂડ પાર્ટિકલની પ્રોપર્ટીઝ પણ હશે, બરાબર. તો ફેટ અને ગ્લુકોઝ ભેગું થઈને શું રિલીઝ કરાવે? GIP, ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ. નેક્સ્ટ ઇઝ વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ VIP, સિક્રેટેડ બાય ધ પ્રેઝન્સ ઓફ એસિડિક કાઇમ ઇન ઇન્ટેસ્ટાઇન. અગેન એસિડના લીધે જ સિક્રેટિન પણ રિલીઝ થાય છે અને જોડે જોડે VIP, દેટ ઇઝ વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ પણ રિલીઝ થાય છે. ઇઝી જ છે, હમણાં કન્ફ્યુઝન થતું હશે પણ જોઈએ, હમણાં થઈ જશે. સિમ્પલ. પછી નેક્સ્ટ ઇઝ અ પેપ્ટાઇડ YY, સિક્રેટેડ બાય ધ પ્રેઝન્સ ઓફ ફેટી કાઇમ ઇન ઇન્ટેસ્ટાઇન, બરાબર. હવે જો એક સિમ્પ્લિફાઈ વસ્તુ કઈ પેલા હોર્મોન સિક્રેટ થાય છે, તો પહેલાં એના નામ યાદ રાખવાના: સિક્રેટિન, કોલેસિસ્ટોકાઇનિન, ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ, વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ. શોર્ટ ફોર્મ ના યાદ રાખતા. VIP આ થાય પણ VIP શેને કહેવાય એને એવું યાદ નહીં આવે, બરાબર. GIP યાદ નહીં રાખવાનું, આખું જ યાદ રાખવાનું. ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ, વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ અને પેપ્ટાઇડ YY. હવે એક સિમ્પલ વસ્તુ, પહેલું સિક્રેટિન અને છેલ્લું પેપ્ટાઇડ YY, એ બંને એસિડના લીધે ના, સિક્રેટેડ બાય પ્રેઝન્સ ઓફ અ ફેટ. ના ભૂલ થઈ. યસ, VIPનું હતું ફર્સ્ટ સિક્રેટિન અને ચોથા નંબરનું વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ. એ બંને કેમ થાય છે? તો કાઇમની અંદરના રહેલા એસિડના લીધે, બરાબર. હવે જે
કોલેસિસ્ટોકાઇન છે એ ફેટ અને પ્રોટીનના લીધે છે, ગેસ્ટ્રિક ઇન્હિબિટિવ પેપ્ટાઇડ છે એ ફેટ અને ગ્લુકોઝના લીધે છે, અને પેપ્ટાઇડ વાય છે એ એકલું ફેટના લીધે છે. બરાબર. આનો જો પેલો તમે ચાર્ટ બનાવી દેશો ને તો ચલો ને આપણે બનાવીએ જ ને અહીંયા જ. યસ. યસ, તો પહેલું સિક્રેટિન હતું, સિક્રેટિન પછી કોલેસિસ્ટોકાઇનિન હતું, પછી ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પોલીપેપ્ટાઇડ હતું, પછી વીઆઈપી દેટ ઇઝ વાઝો એક્ટિવ, શું નામ હતું, વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ હતું, અને પછી આવતું હતું પેપ્ટાઇડ વાય. બરાબર. 1 2 3 4 5 5 થઈ ગયા. હા, તો ફર્સ્ટ સિક્રેટિન જે હતું એ શેના લીધે થતું હતું? તો એસિડના લીધે. બીજું એસિડના લીધે શું હતું? તો હા, એને શું નામ હતું? વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ. બરાબર. વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ એ પણ એસિડના લીધે હતું. તો અહીંયા હશે એસિડ. હવે જે ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ હતું એ કોના લીધે હતું? જી આવે છે ને, તો આપણે સમજી લેવાનું કે ગ્લુકોઝ છે એક તો, અને બીજું ગ્લુકોઝ સિવાય બીજું શું હતું? ફેટ હતું. બરાબર, ફેટ. હવે કોલેસિસ્ટોકાઇનિન, તો કોલેસિસ્ટોકાઇનિનની અંદર એક તો ફેટ તો હતું જ, અને બીજું શું હતું? પ્રોટીન હતું. પ્રોટીન એટલે કે એમિનો એસિડ. અને આનું જે હતું એ એકલું ફેટના લીધે હતું. બરાબર. સો આ રીતે બંનેને યાદ રાખી દેવાનું. પહેલાં 5 ઉપર લખી દેવાના, પછી આવી રીતે નીચે એને ડિટેલમાં લખી દેવાનું. બરાબર, યાદ રહે જ. સિમ્પલ. ઓકે, ચલો. સો ગેસ્ટ્રિક હોર્મોન ઇન્હિબિટ ગેસ્ટ્રિક સિક્રેશન. હવે આ બધા જ સિક્રેટિન, કોલેસિસ્ટોકાઇનિન, ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ અને વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ, પેપ્ટાઇડ વાય, આ બધા જ ગેસ્ટ્રિક જ્યુસને ઇન્હિબિટ કરવાવાળા છે. ગેસ્ટ્રિક સિક્રેશનને ઇન્હિબિટ કરવાવાળા GI હોર્મોન્સ છે. ઓકે. So, agar further, in addition to this hormone, pancreas also secrete a hormone called the somatostatin during intestinal phase. During intestinal phase, it also inhibit the gastric secretion. આપણે જોઈશું આગળ ચેપ્ટર 44માં ફોર ડિટેલ્સ ફોર ગેસ્ટ્રિક હોર્મોન. ઓકે, ઇન શોર્ટ અત્યારે એટલું યાદ રાખવાની વાત છે કે પેન્ક્રિયાસ પણ સોમેટોસ્ટેટિન રિલીઝ કરે છે ઇન્ટેસ્ટિનલ ફેઝમાં, કે જે પણ ગેસ્ટ્રિક સિક્રેશનને ઇન્હિબિટ કરે છે. એટલે આ જે હતા એ બધા ગેસ્ટ્રિક હોર્મોન હતા, GI હોર્મોન હતા, અને જે સોમેટોસ્ટેટિન છે એ પેન્ક્રિયાટિક હોર્મોન છે. બરાબર. થસ એન્ટેરોગેસ્ટ્રિક રિફ્લેક્સ એન્ડ ઇન્ટેસ્ટિનલ hormones collectively apply a strong brake on the secretion of and motility of stomach during the intestinal phase. એક વખત ફરી વખત અહીંયા શાંતિથી જોઈ લઈએ છીએ. બરાબર. સ્ટમકની અંદર ફૂડ આવ્યું, બધું જ. આ ફિગર બહુ જ ગંદી થશે, એટલે થોડું ચલાવી લેજો. બ્રેઇન. હવે ફૂડ આવ્યું એની વોલ એક તો પહેલાં લોકલ આવી રીતે હશે જ. બરાબર. અને લોકલ સિવાય બીજા કેવા હશે? યસ, છે. અને કહેવાશે એફરન્ટ, અને પાછા આવતા હશે ઇજેક્ટ થતા હશે એને કહેવાશે ઇફરન્ટ. યસ, તો ફર્સ્ટ ફૂડ આવ્યું, જે લોકલ રિફ્લેક્સ હતો નર્વ્સનો, એ શું રિલીઝ કરશે? એસિટાઇલ કોલિન. એના સિવાય જે લોકલના સિવાય બીજો જે રિફ્લેક્સ હતો તેને વાઝોવેગલ કહેતા હતા, એ એફરન્ટ નર્વ દ્વારા સ્ટિમ્યુલસ લઈ જશે, એ મેડ્યુલા ઓબ્લોંગેટાની અંદર જશે, ત્યાંથી સ્ટિમ્યુલાઈ પાછું આવશે, અને એ પણ ગેસ્ટ્રિક જ્યુસનું સિક્રેશન કરવા માટે હેલ્પફુલ રહેશે. હવે આ બધું પત્યા પછી કાઇમ એ આવે છે
સ્મોલ ઇન્ટેસ્ટાઇનની અંદર. સ્મોલ ઇન્ટેસ્ટાઇનની અંદર કાયમ એટલે ફૂડ પાર્ટિકલ્સ પ્લસ આપણે શું કહેવાય ગેસ્ટ્રિક જ્યુસ એ બંનેનું મિક્સચર દેટ ઇઝ કોલ્ડ ધ કાઇમ. તો હવે એના લીધે ત્યાં આગળની વોલને શું થશે? ડિસ્ટેન્શન થશે. બરાબર, સ્મોલ ઇન્ટેસ્ટાઇનની વોલનું ડિસ્ટેન્શન થશે. એ ડિસ્ટેન્શન થશે. હવે અહીંયા પર્ટિક્યુલર કાઇમ આવ્યો તો કાઇમની અંદર રહેલા એસિડ પદાર્થના લીધે ગેસ્ટ્રિક સિક્રેશન પણ સ્ટાર્ટ થશે, એટલે ગેસ્ટ્રિક જ્યુસ નીકળવાનું સ્ટાર્ટ થશે અહીંયા આગળ. તો એ ગેસ્ટ્રિક જ્યુસ ક્યાં આગળ જશે? પાછું બ્લડ સપ્લાય થ્રુ સ્ટમકની અંદર જશે, હેલ્પફુલ રહેશે. બરાબર. હવે જેમ જેમ આ કાઇમ આ ઇનિશિયલ ફેઝની વાત હતી, પણ આ ઇનિશિયલ ફેઝ અહીંયા પૂરો થઈ ગયો. શરૂઆતમાં જ ખાલી આવું થાય. હવે જ્યારે લેટર ફેઝ આવે છે, પાછળનો ફેઝ આવે છે, એવી કન્ડિશનની અંદર બધી જ એવી એક્ટિવિટી થાય છે કે જ્યારે આ ગેસ્ટ્રિક જ્યુસનું સ્ટિમ્યુલેશન આપણે અટકાવી દેવાનું છે, ગેસ્ટ્રિક જ્યુસને રિલીઝ થતો સ્ટોપ કરવાનો છે. બરાબર. તો એ કઈ રીતે થતું હતું? તો એમાં સ્મોલ ઇન્ટેસ્ટાઇનલ વોલ ડિસ્ટેન્ટ થતી હતી. ડિસ્ટેન્ટ થતાની સાથે સાથે એ બે મેઇન ફેઝ આપણને કીધા. તો એન્ટેરો ગેસ્ટ્રિક ફેઝ અને ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ ફેઝ. એન્ટેરો ગેસ્ટ્રિક ફેઝમાં 3 વસ્તુ આપણને કીધી. એક તો ઇન્ટેસ્ટિનલ ડિસ્ટેન્ટ થાય એટલે અહીંયા સેકન્ડ લાઇનની અંદર વાંચો છો. ઇટ ઇઝ ડ્યુ ટુ ધ ડિસ્ટેન્શન ઓફ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા બાય કાઇમ અથવા તો કેમિકલ અને ઓસ્મોટિક ઇરિટેશન ઓફ ઇન્ટેસ્ટિનલ મ્યુકોઝા. એ પત્યું. એના પછી આવ્યું ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ હોર્મોન. હોર્મોન્સની અંદર આવ્યા સિક્રેટિન, કોલેસિસ્ટોકાઇનિન, ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટાઇડ, વાઝો એક્ટિવ ઇન્ટેસ્ટિનલ પોલીપેપ્ટાઇડ, પેપ્ટાઇડ YY, અને બીજું એક એક્સ્ટ્રા પેપ્ટાઇડ હતું એ કયું? સોમેટોસ્ટેટિન, કે જે ક્યાંથી રિલીઝ થતું હતું? પેનક્રિયાઝની અંદરથી. બરાબર. સો આ ફેઝ ઇન્ટેસ્ટિનલ ફેઝ છે કે જે કમ્પ્લીટ થાય. થર્સ સેકન્ડ પેરેગ્રાફમાં થર્સ enterogastric reflex and intestinal hormone collectively apply a strong brake on the secretion and motility of stomach during the intestinal phase. Experimental evidence of intestinal phase એની અંદર આવશે. intestinal phase of a gastric secretion is demonstrated by the Bickel's pouch and Ferrell and EV pouch. આપણે જે ઉપર એક્સપેરિમેન્ટ જોઈએ એ પ્રમાણે. નેક્સ્ટ interdigestive phase. Secretion of a small amount of a gastric juice in between meals, like during the period of fasting is called the interdigestive phase. Secretion of a small amount of a gastric juice in between the meals, એટલે સવારનો જે લંચ કર્યો પછી તમે 5-6 વાગ્યાની આસપાસ નાસ્તો કરતા હોય અથવા તો ડાયરેક્ટ રાત્રે જે જમવાનું કરી લેતા હોય, એ જે વચ્ચેનો ખાલી પીરિયડ છે એ વખતે પણ થોડાક સ્મોલ અમાઉન્ટની અંદર ગેસ્ટ્રિક જ્યુસ રિલીઝ થતો હોય છે. એની વાત છે કે interdigestive phase. Secretion of a small amount of a gastric juice in between the meals is called interdigestive phase. Gastric secretion during this phase is mainly due to the hormones like gastrin. થવાનું કારણ શું? તો because of a gastric secretion during this phase is mainly due to the hormone like a gastrin. This phase of a gastric secretion is demonstrated by the Ferrell and Eves pouch. બરાબર, આમાં કંઈ ખાસ છે નહીં. નેક્સ્ટ, ફેક્ટર્સ ઇન્ફ્લુઅન્સિંગ ધ ગેસ્ટ્રિક સિક્રેશન. કયા કયા ફેક્ટર્સ છે કે જેનાથી ગેસ્ટ્રિક સિક્રેશન વધી શકે, ઘટી શકે? ગેસ્ટ્રિક સિક્રેશન ઇઝ ઓલ્સો ઇન્ફ્લુઅન્સ્ડ બાય સમ ફેક્ટર્સ વિચ increases the gastric secretion by stimulating a gastric mucosa such as alcohol અને caffeine. એના લીધે gastric secretion stimulate થાય છે. Again, gastric secretion is also influenced by some factors which increase the gastric secretion by stimulating the gastric mucosa. Stimulate कौन करे? तो alcohol and caffeine. Okay. Collection of a gastric juice. In human being, the gastric juice is collected by using Ryle's tube. The tube is made out of a rubber or plastic. It is passed through the nostril or mouth and through the esophagus into the stomach. A line is marked in the tube. Wait. આટલા સુધી સમજાઈ દેવાનો. In human beings,
ગેસ્ટ્રિક જ્યુસ કઈ રીતે કલેક્ટ કરવામાં આવે છે? તો એક રાઇલ્સ ટ્યુબ નામની ટ્યુબ હોય છે. ચલો આપણે જોઈ લઈએ. વેઇટ. રાઇલ્સ ટ્યુબ. હા, એને બીજું નેઝો ગેસ્ટ્રિક ટ્યુબ પણ કહેવાય છે, બરાબર? એ પણ યાદ રાખજો. નેઝો ગેસ્ટ્રિક એટલે નાકમાં થઈને ગેસ્ટ્રિક કેવિટીમાં જતી હોય, એટલે જીઆઈ સિસ્ટમમાં જતી હોય, એટલા માટે કહેવાયું નેઝો ગેસ્ટ્રિક ટ્યુબ. અને રાઇલ્સ એ સાયન્ટિસ્ટ હતો જેમણે શોધ્યું હતું, એટલા માટે એને રાઇલ્સ ટ્યુબનું નામ આપ્યું. જે ઉપરનું આ જે કન્ટેનર જેવું દેખાય છે ને, એટલે ઉપરનો પાર્ટ, એના કલર પ્રમાણે એનું બધું પેલું શું કહેવાય, લેન્થ નક્કી થતી હોય, બરાબર? તો નીચેનો એ જે ભાગ છે એ બહારની સાઈડ રહેશે, ને જે સૌથી રાઇટ હેન્ડ સાઈડ બાજુનો જે પાર્ટ છે એ નાકની અંદરથી સ્ટમકની અંદર સુધી પહોંચશે, બરાબર? જો માર્કિંગ, યસ, આની અંદર માર્કિંગ દેખાય છે. આ બે જગ્યાએ માર્કિંગ છે. અહીંયા ડબલ માર્કિંગ છે, અહીંયા સિંગલ માર્કિંગ છે. અને વચ્ચે વચ્ચે આ હોલ દેખાય છે, આ રહ્યો જો, બરાબર? એ ત્યાં પણ હોલ હોય, નીચે પણ હોલ હોય. કોઈને નાખેલી દેખાડી હોય તો ઇન્સર્શન. સારી. આ રીતે નાકમાં જે નાખી હોય ને પેટમાં જતી હોય, બરાબર? સ્ટમકમાં જતી હોય, રાઇલ્સ ટ્યુબ હોય. યસ. તો રબરની ટ્યુબ હોય છે. ઇટ ઇઝ ઇન હ્યુમન બીન્સ ગેસ્ટ્રિક જ્યુસ ઇઝ કલેક્ટેડ બાય યુઝિંગ ધ રાઇલ્સ ટ્યુબ. ધ ટ્યુબ ઇઝ મેડ આઉટ ઓફ ધ રબર ઓર પ્લાસ્ટિક. હવે મોસ્ટલી બધી પ્લાસ્ટિકની જ આવે છે, રબરની નથી આવતી. ઇટ ઇઝ પાસ થ્રુ ધ નોસ્ટ્રીલ ઓર માઉથ. કાં તો મોઢામાંથી નાખે અથવા તો નાકમાંથી નાખે, પણ મોસ્ટલી અત્યારે આપણી બધી જ હોસ્પિટલમાં નાકમાંથી જ નાખવામાં આવે છે, બરાબર? નોસ્ટ્રીલ ઓર માઉથ એન્ડ થ્રુ ધ યુસોફેગસ ઇન્ટુ ધ સ્ટમક. એક મિનિટ, હવે રૂટ પણ તમે એક વખત જોઈ લો તો ક્લિયર થઈ જાય. યસ, સારા. જો નાકમાંથી નાખીને ત્યાંથી ફેરિંગ્સ લેરિંગ્સમાં થઈને યુસોફેગસમાં થઈને એ ડાયરેક્ટ આવી રીતે સ્ટમકમાં જતી હોય, બરાબર? રાઇલ્સ ટ્યુબ બહુ જ કોમનલી જોવા મળે છે હોસ્પિટલાઇઝ પેશન્ટમાં. અને ઘણી વખત જ્યારે આપણે લોકો મેડિકલ ઓફિસરની ડ્યુટી કરતા હોઈએ છીએ ત્યારે આપણે પણ નાખવાની આવશે. એટલે જેમ તમને બેઝિક રાઇલ્સ ટ્યુબ કઈ રીતે નેસો ગેસ્ટ્રિક ટ્યુબ ઇન્સર્શન એવું લખશો ને, યુટ્યુબ ઉપર વિડીયો પણ આવશે. પણ બેઝિક વસ્તુ એવી હોય કે નાકમાં ધીરે ધીરે નાખતા જવાનું અને પેશન્ટના હાથમાં પાણી આપેલું હોય, એટલે એને કહેવાનું કે તું જોડે જોડે એ પાણીનો સિપ લઈને ગળતો જા. તો એ જ્યારે ગળતો જાય એટલે એની જોડે જોડે એ ટ્યુબ અંદર ડીપલી ખેંચાતી જાય, બરાબર? સો એ વિડીયો ખાસ જોજો, કારણ કે આપણે પણ કરવાનું આવતું જ હોય છે. Yes, so the tube is made out of the rubber or plastic. It is passed through the nostril or mouth and through the esophagus into the stomach. A line is marked in the tube. આપણે જે માર્કિંગ જોયા એ. The entrance of the tip of the tube into the stomach is indicated when the line comes near the mouth. Then the content of the stomach are collected by means of aspiration. જો અહીંયા શું કહે છે આપણે જે વેઇટ, હા, આ ટ્યુબ અહીંયા સ્ટમકમાં, આનો જે છેડો છે એ સ્ટમકમાં ગયો એ ક્યારે કહેવાય? તો ક્યાં ગઈ માર્કવાળી? જે માર્ક છે ને, આ માર્ક દેખાય તમને ઉપર, બે લીટાવાળા. હવે એ માર્ક જ્યારે મોઢા આગળ આવે અથવા તો નાક આગળ આવે, માર્ક સીધી એક પણ હોય તો ઇન શોર્ટ જો ને, અહીંયા આગળ આમાં ભલે દોર્યો નથી પણ નાક આગળ તમે માર્કને ગણી શકો કે એ લેન્થ જ્યારે અહીંયા તમને નાક આગળ દેખાય ને ત્યારે તમે એ વસ્તુ વિચારી શકો કે ઓકે હવે સ્ટમકમાં પહોંચી ગઈ હશે. તો પછી શું કરવાનું કે જે એન્ડ, જે બહારનો જે એન્ડ છે ત્યાં આગળ સિરિંજ આપણી, એટલે કે ઇન્જેક્શન અટેચ કર્યું અને એસ્પિરેટ કરવાનું, એટલે ખેંચવાનું પાછું. તો એની અંદરથી ગેસ્ટ્રિક જ્યુસ ક્યાં આગળ છે આ ટ્યુબ?
તો સ્ટમકની અંદર જાય, સ્ટમકની અંદર શું હોય? ગેસ્ટ્રિક જ્યુસ હોય. તો એસ્પિરેટ કરીએ તો શું બહાર આવે? ગેસ્ટ્રિક જ્યુસ બહાર આવે. બરાબર. સો એ રીતે કહેવા માંગે છે કે લાઇન ઇઝ અ માર્ક ઇન ધ ટ્યુબ, ધ એન્ટ્રન્સ ઓફ ધ ટીપ ઓફ ધ ટ્યુબ ઇઝ ઇન ટુ ધ સ્ટમક ઇઝ ઇન્ડિકેટેડ when the lines come near the mouth. Then the content of the stomach are collected by the means of aspiration. Aspiration એટલે જ્યારે આપણે પેલું સિરિંજનો પ્લન્જર પાછું ખેંચીએ ને તેને એસ્પિરેટ કર્યું કહેવાય, બહાર કાઢ્યું કહેવાય. બરાબર, બહુ જ સિમ્પલ પ્રોસિજર છે. સો ધ નેક્સ્ટ ઇઝ ગેસ્ટ્રિક એનાલિસિસ. ફોર ધ એનાલિસિસ ધ ગેસ્ટ્રિક જ્યુસ ઇઝ કલેક્ટેડ. ઓકે, વેઇટ. આપણે આ વિડીયો અહીંયા સ્ટોપ કરું અને નેક્સ્ટ વિડીયોમાં ફરી કન્ટિન્યુ કરું. 30 મિનિટ્સનું બીજું કરીએ. ઓકે.